गीर सोमनाथ जिल्ला में गुजरात राज्य योग बोर्ड ना चेयरमैन शिषपालजी राजपूत ना आज गीर सोमनाथ खाते आगमन। राज्य योग बोर्ड ना चेयरमैन शिषपालजी द्वारा योग कचेरी, योग ट्रेनर तेमज योग साधकों ने संबोधन कर योग गुजरात राज्य ना घर घर सुधी पहुँचावानो आह्वान कर्यु छे। आ तके गीर सोमनाथ जिल्ला ने जुदी जुदी संस्थाओं द्वारा शिषपालजी नु स्वागत करवामां आव्युं, जेमां पतंजलि योग परिवार, अखिल विश्व गायत्री परिवार, आर्ट ऑफ लिविंग परिवार, संस्कृत यूनिवर्सिटी परिवार तेमज अनेक संस्थाओं द्वारा शिषपालजी नु पुष्पगुच्छ आपी मोमेंट ऑफ अभिवादन करवामां आव्युं हतुं। ગુજરાતના ઘર ઘર સુધી યોગ પહોંચાડવાના દ્રઢ સંકલ્પ સાથે ગુજરાત સરકાર દ્વારા યોગ ઉપર દિવસે ને દિવસે ભાર મૂકી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન આજરોજ ગીર સોમનાથ જિલ્લાના પ્રવાસે આવી યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો સાથે સંબોધન કરતા હતા અને યોગને ગુજરાતના એક એક ઘર, એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાના ગુજરાત સરકારના સંકલ્પને પૂર્ણ કરી કોરોના જેવી મહામારીને યોગ થકી હરાવીશું આ કાર્યમાં ગીર સોમનાથ જિલ્લાભરમાં 300થી વધારે લોકો જોડાયા હતા, તેમજ સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સનું ચુસ્ત પાલન કરી કાર્યક્રમની રૂપરેખા આગળ વધારવામાં આવી હતી। યોગ વિશે જણાવતા દુનિયાના મોટાભાગના દેશોમાં યોગ વિશે જાગૃતતા વધી છે, ભારત દેશ પણ ફરી પાછી પોતાની ઋષિ સંસ્કૃતિ તરફ આગળ વધી રહ્યો છે। ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ છે, ભારત માટે યોગ શબ્દ નવો નથી, પણ ભારત દેશ માટે તો યોગો યુગ આ શબ્દ અને યોગ જપ આ બધું જ ચાલતું આવે છે, પણ આજના ટેકનોલોજીના યુગમાં ભારતીય સંસ્કૃતિથી વિસરતી જાય છે, ત્યારે સંસ્કૃતિને ફરી પાછી ઉજાગર કરવા માટે દેશના વડાપ્રધાન દ્વારા સંસ્કૃતિને વેગવંતી બનાવવા માટે આહ્વાન કરાયું છે। તે સાથે વિચારો સાથે સહમત થઈ ગુજરાત સરકાર દ્વારા યોગ્ય બોર્ડની સ્થાપના કરવામાં આવી છે, યોગ બોર્ડની, તેમજ ગુજરાતના એક એક નાગરિકની યોગ તરફ વળે યોગનું મહત્ત્વ સમજી શકે। ગુજરાતમાં યોગ બોર્ડની સ્થાપના થયા પછી ગુજરાતમાં એકસાથે 5000 યોગ ટ્રેનરો કોચને ટ્રેનિંગ કરી ગુજરાતના છેવાડાના ગ્રામ્ય વિસ્તાર સુધી યોગ ક્લાસ શરૂ કરવા માટે અને ટ્રેનરો પહોંચા કરતા કરવા માટે વધુ જણાવ્યું હતું। યોગ ચેરમેન શિષપાલજી જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાજ્યના દરેક વિસ્તારમાં યોગ ટ્રેનરો દ્વારા એક એક જિલ્લા, તાલુકા, શહેરી વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં નવા યોગ ટ્રેનરો તૈયાર કરી એક એક ઘર, એક એક વ્યક્તિને યોગ કરતા શીખવવાના સરકારના સંકલ્પ પૂર્ણ કરવામાં આવશે, તેમજ ભારતનું યુવાધનને ભારતીય સંસ્કૃતિ તરફ વાળવા માટે સરકાર કટિબદ્ધ છે। ગુજરાતમાં યોગ ટ્રેનરો તેમજ કોચનો વધુને વધુ યોગ સાધકો વધે તેવું આહ્વાન કરવામાં આવ્યું છે, તેમજ આજની યુવા પેઢીને વ્યસનમુક્ત કરવા માટે યોગ શાસ્ત્ર છે, યોગ થકી જ મનુષ્ય જીવન સુધરી શકે તેમ છે, આથી યોગ સાધકો વધે તેને ટ્રેન કરી યોગ ટ્રેનર કરવા, યોગ ટ્રેનર કોચ તૈયાર કરવા માટે રાજ્ય યોગથી વંચિત ના રહે અને સરકાર દ્વારા જે સંકલ્પ કરવામાં આવ્યો છે તે સિદ્ધ થઈ જાય। મારું નામ યોગ સેવક શિષપાલ, ચેરમેન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ। માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય વિજયભાઈ રૂપાણીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું, જેનો મકસદ છે ઘર ઘર સુધી યોગ પહોંચે, યોગ ટ્રેનરો ઊભો થાય અને જેથી આ ગુજરાત રોગથી મુક્ત બને, નશાથી મુક્ત બને। તો ગુજરાતના યોગનો પ્રચાર પ્રસાર કરવા માટે અમે ગુજરાતભરમાં યોગ સમાજ બેઠકનું આયોજન કરી રહ્યા છીએ। આજે અહીંયા ગીર સોમનાથમાં યોગ બેઠકનું આયોજન કર્યું, 300થી વધુ સંખ્યામાં અહીંયા યોગ ટ્રેનરો આવ્યા છે, જેની એક ક્લાસમાં 40-50 લોકો આવે છે। હવે યોગનો ખૂબ ઉત્સાહ છે, લોકોમાં એક યુવાનોમાં વિશેષ રૂપે યોગ પ્રત્યે આકર્ષણ પેદા થયું છે, એ અમારા માટે પણ ખૂબ આનંદની વાત છે। અમારા યોગ બોર્ડના સભ્યો, આખી યોગ બોર્ડની ટીમ એમાં કામ કરે છે, યોગ બોર્ડના સભ્ય આદરણીય પ્રકાશભાઈ ટીપરે પણ આજે ગીર સોમનાથમાં આવ્યા છે। તો આ યોગની ક્રાંતિ અને યોગમય ગુજરાતને યોગ પ્રદેશ બનાવવા માટે અમે કામ કરી રહ્યા છીએ। સર, જે આજની યુવા પેઢી વ્યસન તરફ વળી છે તેના માટે શું સંદેશ આપશો? બિલકુલ, આજે અમે એની જ વાત કરી છે કે યોગ તમને રોગ, ક્રોધ અને નશાથી મુક્તિ આપે છે। જે વ્યક્તિ યોગ કરે છે એ આપોઆપ નશાથી પણ મુક્ત થઈ જાય છે, અને ખૂબ આનંદની વાત છે કે જ્યારે યુવાનો યોગ ટ્રેનર બનવા માટે આગળ આવે છે તો યુવાનોની યોગ ક્લાસમાં યુવાનો આવશે અને યુવાનો યોગ કરશે તો એ રોગથી અને નશાથી મુક્ત બનશે।